ઘણા સમય પહેલાં એક ગાઢ જંગલમાં એક વિશાળ અને જૂનું વૃક્ષ હતું. તે ઝાડ પર ઘણા પક્ષીઓ રહેતા હતા. તેમાંથી ચતુર નામનું નાનું પક્ષી સૌથી અનોખું અને બુદ્ધિશાળી પક્ષી હતું. તે હંમેશા નવી વસ્તુઓ જાણવા અને સમજવાનો પ્રયત્ન કરતી હતી. રોજ સવારે ચતુર પક્ષી દૂર દૂર સુધી ઉડી જતી અને જે કોઈક નવું જોતું તે ઝાડ પર આવીને બીજા પક્ષીઓને કહેતું. એક દિવસ તેને જોયું કે લોકો દૂર નદી પાસે ખેતી કરી રહ્યા છે. તે લોકોએ બીજ વાવ્યા અને થોડા દિવસો પછી લીલા છોડ ઉગવા લાગ્યા. ચતુરે આ બધું જોયું અને પાછો ઝાડ પાસે આવ્યો. તેણે અન્ય પક્ષીઓને કહ્યું, મેં આજે કંઈક અનોખું જોયું. લોકો નાના બીજમાંથી મોટા વૃક્ષો અને પાક ઉગાડે છે. આપણે પણ આવું કંઈક કરી શકીએ. પરંતુ બીજા પક્ષીઓ તેની સામે હસવા લાગ્યા અને કહ્યું, તમારી વાત નકામી છે.